हिंदू युवती ने विधर्मीय, तू मेरे साथ निकाह नहीं करेगी तो मैं तुझे जान से मार दूंगा, एवी धमकी आपता मामलो पोलिस मथक में पहुंचो छे। लालगेट पुलिस से युवती की फरियाद लई यूसुफ जमाल खान सामे छेड़ती धमकी अने एट्रोसिटी हेठळ गुन्हो नोंध्यो छे। पुलिसे यूसुफ खान की धरपकड़ पण करी छे। वेडरोड खाते रहती 20 वर्षीय युवती और विधर्मी बने लालगेट में दवा एजेंसी में काम करता था। छेल्ला 3 महीना थी युवती ने विधर्मी परेशान करतो हतो। युवती बाथरूम जती त्यां पण पाछळ जतो हतो। विधर्मीए तेने कह्युं के तेरे को प्रॉब्लम क्या है, क्या मसला है, तू हा क्यों नहीं करती, एम कही जानथी मारी नाखवानी धमकी आपी हती। युवतीए नौकरी छोड़ी दीधी तो विधर्मीए तेने फोन पर धमकी आपी हती। आथी युवतीए परिवारजनों ने बात करी हती। परिवारजनों युवती ने हिम्मत आपता आखरे पुलिस में फरियाद करवा तैयार थई हती। त्यारबाद लालगेट पुलिस में फरियाद नोंधावता पुलिसे यूसुफ खान की धरपकड़ करी वधु पूछपरछ हाथ धरी छे। एमडी उपाध्याय एससीपीए जणाव्युं हतुं के आ युवक एकतरफी प्रेममां हतो अने युवतीनो पीछो करी हेरान परेशान करतो हतो। बने एक ज कंपनीमां नौकरी करता हता ज्यां युवक निकाह करवा दबाण करतो हतो। जो कि युवतीए मनाई करता जानती मारी नाखवानी धमकी आपी हती। ત્યારબાદ ગભરાઈ ગયેલી યુવતીએ નોકરી પણ છોડી દીધી હતી। હા, એવી ફરિયાદ કાલે દાખલ થયેલી છે। એમાં એક બેન છે, એ ત્યાં મેડિકલ એજન્સીમાં નોકરી કરે છે અને એની સાથે જ કામ કરતો એક વિધર્મી યુવક છે, એની સાથે કામ કરતો હતો અને એને એકતરફી પ્રેમ સંબંધ એની સાથે હોય, વારંવાર એને કહેતી હતી તારે મારી સાથે સંબંધ રાખવો છે। અને આ બેન કહેતી હતી કે આપણે મિત્ર તરીકેના સંબંધો બરાબર છે, બીજા કોઈ સંબંધોની કોઈ વાત નથી, તેમ છતાંય આ વધારે એની પાછળ રહીને એ વોશરૂમ જાય તો એની પાછળ એનો પીછો કરે અને બે બંનેનું બેસવાનું આમને સામને હતું એટલે એને સતત એને તાકે રાખે। અને પછી 2 દિવસ પહેલાં તો બનાવ એવો બન્યો કે એને કીધું કે તું મારી સાથે નિકાહ કરી લે। એને કીધું કે મેં તારા માટે ક્યારેય આવી વાત વિચારી જ નથી અને મેં તને આવી કોઈ વાતય ક્યારેય કરી નથી, એમ તને મેં કીધું છે કે હંમેશા મિત્ર તરીકે વાત કરીએ તો કરે, બાકી મારે કોઈ બીજો રસ નથી, એમ આપણે બંને અલગ અલગ ધર્મના છીએ। તો એણે કીધું કે નહીં, તું મારી સાથે નિકાહ નહીં કરે ને તો પછી તારું કફન સીવડાવવું પડશે। એટલે પછી એ બેન ડરી ગઈ અને પછી એક દિવસ એ નોકરી આવી નહીં, એટલે એના જે માલિકે એને ફોન કર્યો કે ભાઈ કેમ બેન તું નોકરી પર નથી આવી, એમ કે મારે તમને આવી રીતે કે વ્યક્તિગત થોડી રજૂઆત કરવી છે। પછી એના વડીલોને એણે ઘરમાં વાત કરી અને પછી એણે લાલગેટ પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ કરી છે। એટલે બેન છે, એ બેને છેડતીની ફરિયાદ કરી છે અને બેન અનુસૂચિત જાતિમાંથી આવે છે એટલે એને એટ્રોસિટી મુજબ ગુનો દાખલ થયો છે। બ્યુરો રિપોર્ટ, એલકે સ્ટાર ન્યૂઝ, સુરત।